ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 પ્રકરણ નંબર 10 હેલો આલ્કેન અને હેલો એરીન સંયોજનો JEE નીટ ગુજકેટ જેવી એક્ઝામ માટે આજે આપણા વિડીયોમાં MCQ નંબર 41 બરાબર જોઈએ શું છે. MCQમાં આપણને આપેલું કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા સમજો બાળકો. કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા થવા માટે નીચેનામાંથી ક્યુ ઇલેક્ટ્રોન સ્થાનાંતરણ સૌથી વધારે સાચું છે? કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા થવા માટે નીચે આપેલા જુદા જુદા ઇલેક્ટ્રોનના સ્થાનાંતરમાંથી કયું સાચું છે? અને આ MCQ પૂછાયેલો છે નીટ 2015માં પૂછાયેલો છે. એક પછી એક આપણે ઓપ્શન પણ આપેલા છે. ચલો જોઈએ. ફર્સ્ટ ઓપ્શનની અંદર અહીંથી આ ઇલેક્ટ્રોન ડોનર ગ્રુપ છે, EDG ઇલેક્ટ્રોન દાતા. અહીંથી દાન આવે છે, અહીંયા પાઈ બંધ છે. આ કાર્બન ઉપર ક્લોરીન જોડાયેલો છે. કેન્દ્ર અનુરાગી વિસ્થાપન ક્રિયા થવા માટે આ બંધનું ઇલેક્ટ્રોન ક્લોરીન લઈને જાય છે. આનું કોઈ સ્થાનાંતરણ થયું નથી, માત્ર અહીંથી દાન જ આવ્યું. એટલે હજી આપણે બીજા ઓપ્શનને પણ ચેક કરીએ વિદ્યાર્થી મિત્રો. પહેલો ઓપ્શન, બીજો ઓપ્શન. CH3 ક્યારેય ઇલેક્ટ્રોન આકર્ષે નહીં, પોતાની તરફ ઇલેક્ટ્રોનનું દાન કરે. અહીંથી આ લાઈન છૂટા પડે છે. આ ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર આપણે દર્શાવેલ નથી. આ બાજુથી ને ઇલેક્ટ્રોન લઈને જાય, આ બાજુ ખેંચાય છે, જે પોસિબલ જ નથી વિદ્યાર્થી મિત્રો. બહુ ચાલો, એટલે બી ઓપ્શન પણ નહીં આવે, પરંતુ સી ઓપ્શનને બરાબર જોઈશું વિદ્યાર્થી મિત્રો. હું રેડ પેનથી પણ એરા દર્શાવીશ બાજુમાં, એટલે આઈડિયા આવશે તમને કે અહીંયા ક્લોરીન આ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ પોતાની તરફ આકર્ષે છે. પરિણામે આ પાઈ બંધનું ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ અહીંયા થઈ જાય છે, આ બાજુ, આ સાઈડમાં. ક્લિયર? અને સાથે સાથે જ આ મિથાઇલ સમૂહનું જે ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ છે એ આ બાજુ ખેંચાય છે. ખ્યાલ આવ્યો? તો આ ઓપ્શન વધારે બેસ્ટ છે, કારણ કે ચોથા ઓપ્શનની અંદર પણ તમે જોઈશો તો અહીંથી આ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ ક્લોરીન તરફ ખસી ગયેલું છે, દાન પણ આવેલું, પણ આ બંધનું સ્થાનાંતરણ આ સાઈડ દર્શાવેલું નથી. ક્લિયર? હજી વધારે સમજવા માટે આપણે આપણો જવાબ તો વિદ્યાર્થી મિત્રો સી જ આવવાનો છે. આ કન્ફર્મ જ થઈ ગયેલું છે, કારણ કે એમાં જ ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર આપણે યોગ્ય દિશામાં જોવા મળે છે. ક્લિયર? ચાલો જોઈએ સી ઓપ્શનને. CH3 CH ડબલ બોન્ડ CHCl2 આ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ ક્લોરીન લઈને જશે. ક્લિયર? એટલે અહીંયા ક્લોરીન પાસે ઇલેક્ટ્રોનની પેર આવી જશે. પરિણામે આ એની ઉણપ અનુભવશે. અહીંયા પોઝિટિવ ચાર્જ આવશે, આ બાજુથી ઇલેક્ટ્રોનનો ફ્લો આવશે. આ પાઈ બંધનું ઇલેક્ટ્રોન આ પોઝિટિવ કાર્બન તરફ આકર્ષાય અને અહીંયા દ્વિબંધ એટલે સંસ્પંદન થશે. પરિણામે CH3 અહીંયા પોઝિટિવ ચાર્જ, અહીંયા સિંગલ બોન્ડ બની જશે અને આ યુગ્મ અહીંયા આવી અને ડબલ બોન્ડ બનાવે છે. ક્લિયર? તો હવે જોઈએ કે અહીં એ અને બી સ્ટ્રક્ચર, ઓપ્શન નંબર એ અને બીમાં એક તો પ્રાથમિક કાર્બોકેટાયન બને અને જેમાં ઇલેક્ટ્રોન સ્થાનાંતરણ પાઈ બંધનું તો આપેલ જ નથી. તમે જોઈ શકો છો કઈ બાજુ સ્થાનાંતરણ થાય છે. અને ડીમાં પણ પ્રાથમિક જ કાર્બોકેટાયન જ આપે છે. ડી સ્ટ્રક્ચરમાં એમાંય પાઈ બંધનું સ્થાનાંતરણ આપણે આપેલું નથી, પરંતુ સી બંધારણમાં પાઈ બંધના ઇલેક્ટ્રોન, ખ્યાલ આવે છે, ના સ્થાનાંતરણ થઈ અને સંસ્પંદનને પરિણામે સ્થાયી કાર્બોકેટાયન બને છે, જે કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થવા માટે વધારે યોગ્ય છે. એટલે ઇલેક્ટ્રોનનું સંચલન, ઇલેક્ટ્રોનનું સ્થાનાંતરણ કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થવા માટે આમાં જુદા જુદા એરા વડે આપણે દર્શાવેલ છે. એમાં બેસ્ટ, બરાબર, વધારે સાચું સી ઓપ્શન આવવાનો છે. આ પણ સરસ મજાનો અને સાથે સરળ MCQ જ હતો. ચાલો, તો નીટ 2015નો આ MCQ આપણે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.